જય જલારામ, જય શ્રી કૃષ્ણ. 3 પેઢીના વ્લોગમાં તમારું સ્વાગત છે. ચલો આજે તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે અને આ છે ત્યાં રામ દરબાર. પુરુષોત્તમ મહિનો ચાલે છે એટલે બાને ભાઈ મોજે મોજ કરાવી દેવાની થાય છે. આ છે ત્યાંનું જે છે એ કૂવો હતો અને પાણી છે એ સતત એમાં ચાલુ હતું, મતલબ સારો એવો સ્ત્રોત હશે આજુબાજુ જે પાણીનો, અને મસ્ત જે છે એ એકદમ હરિયાળી હતી. અને બાને તો જો મોજે મોજ ને મોજે દરિયા. પછી મામા મામીએ છે ત્યાં પગ ધોયા બાના. પુરુષોત્તમ મહિનો છે ભાઈ, આવો મોકો ક્યારેય ન મુકાય. અને જો તમારાથી જેટલી મા બાપની સેવા થતી હોય એટલી કરાય. અને ભાઈ બા તો ખુશ થઈ ગયા હતા બહુ જ, અમને પણ બહુ જ આનંદ થયો. કારણ કે ભાઈ આવું તો બહુ ઓછું અત્યારે જોવા મળે છે કે ભાઈ ગઈઢાવને બહુ ઓછા રાખે છે, ઘણાય સાથે પણ નથી રાખતા. અને અહીંયા છે કે ભાઈ આપણે તો ખુશ એકદમ, બા ખુશ તો અમે ખુશ. પછી છે એમાં બાએ મસ્ત આશીર્વાદ આપી દીધા છે કે ભાઈ ખૂબ આગળ વધે અને ખુશખુશાલ રહે. પછી તો મમ્મી અને મામાએ તો યાદ દેવડાવી દીધું પેલું ગીત, કોણ ઝુલાવે લીંબડી, કોણ હલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી. અને મોજે મોજ હો ભાઈ, કાલ તો મોજ જ આવી ગઈ હતી. અને આ છે ત્યાંનું જૂના પાદર હનુમાન મંદિર, ત્યાં દર્શન કર્યા. અને આ છે હનુમાંત વિશ્રામ ગૃહ કે ભાઈ આપણે બેસી શકીએ એવું છે. એ સરસ. ત્યાં શું છે કે તડકો કે ના આવે, અત્યારે તો બહુ ભાઈ ગરમી એટલી છે કે વાત જ ના પૂછો, રાઈટ. આ હતું જય વ્રજેશ્વર મહાદેવ મંદિર. આ જો સરસ અંદરથી મસ્ત દર્શન કરી લ્યો. અને એને એટલું રમણીય અને એટલું શાંતિવાળું હતું ને જો. અને આ બાએ છે એક જુદા જુદા ભગવાનના દર્શન કર્યા. તમે પણ અમારા વિડીયો થ્રુ દર્શન કરી લ્યો. વાહ, કેટલું મસ્ત સ્વરૂપ છે ને. અને આ છે ખોડિયારમાં. ખોડિયારમાં છે એ અમારા બાના જે છે એ કુળદેવી છે. એટલે બા તો ગમે ત્યાં જોવે ને એટલે આમ ખુશ જ થઈ જાય. અને ભગવાનને જોઈને તો ભાઈ કોણ ખુશ ના થાય. અમે પણ બહુ જ મજા આવી અમને તો ત્યાં દર્શન કરવાની. ક્યાં ટાઈમ જતો રહ્યો ને ખબર જ ના પડી, એટલી મજા આવી ત્યાં. અને ભગવાનને જલ અર્પણ કર્યું. ના હતું જે પહેલાં બતાવ્યું શ્રી જૂના પાદર હનુમાન મંદિર ત્રંબા. તો બહુ જ રિયલમાં એટલી મજા આવી ને. અને એટલું ચોખ્ખું અને એટલું આમ શાંત વાતાવરણ કે આમ લાગે જ નહીં આપણને કે અહીંથી જવાનું મન થશે એવું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય.